શ્રી સદગુરુએ કહ્યું છે, એવા ભક્તિ માર્ગનો મને સદાય આશ્રય રહો. શ્રી સદગુરુએ કહ્યું છે ભક્તિ માર્ગ એટલે શું? 4 તાપ છે. તાપ, સંતાપ, પ્રતાપ, પરિતાપ. એકનો સંબંધ શરીર સાથે, બીજાનો મન સાથે, ત્રીજાનો બુદ્ધિ સાથે, ચોથાનો આત્મા સાથે. કઈ રીતે છે અને એમાં ભક્તિ માર્ગ ક્યાં આવ્યો એ મારે સમજાવવું છે. તાપ એટલે પેલું સૂર્યવાળો તાપ. આ બહાર જાઓ એટલે ખબર પડી જાય એમાં કઈ. એનાથી પસીના થાય અને શારીરિક લેવલ પર કષ્ટ કે તમારી ભાષામાં દુઃખનો અનુભવ થાય. સંતાપ સૂર્યથી નહીં, વિચારથી થાય. આર્ત ધ્યાન માનસિક લેવલ પર વ્યથિત. પેલા 2 નેગેટિવ હતા, હવે 2 પોઝિટિવ છે. પ્રતાપ, પ્રતાપ વાણીનો, જ્ઞાનીની વાણીનો પ્રભાવ અને એ બુદ્ધિમાં ફેલાવે છે, બૌદ્ધિક લેવલ પર કંઈ કરે છે. પરિતાપ, પરિતાપ એટલે એ થાય છે સાધનાથી. ઇન્ટ્રોસ્પેક્શનને પણ હું મોટી સાધના ગણું છું. એટલે સાધનાથી દ્રવીભૂત થવું તેને પરિતાપ કહે છે. દ્રવીભૂત એટલે કે પરિવર્તન. માખણ મેલ્ટ થાય, તું મેલ્ટ થાય, એને કહેવાય પરિતાપ. આ આત્મિક લેવલનો ફેરફાર છે. ભક્તિ માર્ગ ક્યાં આવ્યો? અહીંયા કે જ્ઞાનીના પ્રતાપથી તારામાં પરિતાપ આવવાથી તાપ, સંતાપ અને નડે નહીં. આ છે ભક્તિ માર્ગ. આટલો સિમ્પલ છે ભક્તિ માર્ગ. ક્લિયર? જ્ઞાનીના પ્રતાપથી, કારણ કે ભક્તિ માર્ગમાં જ્ઞાની ના હોય તો કેવી રીતે ચાલે? જ્ઞાની અને જ્ઞાનીનું શરણ, રાધર શરણાગતિ. જે જ્ઞાનીને પ્રણત છે, જે જ્ઞાનીને પ્રણત છે એના સર્વ દુઃખ ટળે છે. ભક્તિ માર્ગની સાધના છે. પણ પ્રણતનો અર્થ શું થાય? ખાલી નમન તો ન થાય. એટલે એ વ્યવહાર કહેવાય પ્રણતનો, પ્રણત નમવું. પણ ભક્તિ માર્ગની સાધનામાં માત્ર કાયાને નમાવી એટલો અર્થ તો ન હોઈ શકે. એનાથી કઈ પરાભક્તિ તમે પામી શકો એ શક્ય નથી. એની સાધનામાં પ્રણત એટલે શરણાગતિ. જ્ઞાનીની શરણાગતિથી આ કાર્ય થાય પરિતાપ. 4 કેરેક્ટરની વાત કરું, બહેનોને ગમે એવા. એક વહુ છે, એ વહુની 2 સાસુ છે અને આ 2ની એક સાસુ છે. 4 કેરેક્ટર્સ મહાભારત મારું બહુ ફેવરેટ છે, કારણ કે કૃષ્ણ મારા બહુ ફેવરેટ છે. કૃષ્ણ ઉપર બોલવાનું હોય તો હું ચાન્સ લઈ જ લઉં. તો કૃષ્ણની આ 4 ભક્ત્યાની, પહેલું છે ઉત્તરા, અભિમન્યુની વાઈફ. ઉત્તરા, એની 2 સાસુ સુભદ્રા અને દ્રૌપદી, બંને અર્જુનની વાઈફ. સુભદ્રા અને દ્રૌપદી અને એની સાસુ કુંતી. શરણાગત છે આ 4. ઉત્તરાની શરણાગતિ કઈ રીતે વ્યક્ત થાય છે? કયા પ્રસંગે વ્યક્ત થાય છે? દ્રોણાચાર્યની ડેથ થાય છે અને એનો પુત્ર અશ્વત્થામા અત્યંત ક્રોધિત થાય છે કે હવે પાંડવોને નિર્વંશ, એટલે એના બધા જ એને આખા એ વંશને જ ખલાસ કરવો છે. અને એ રીતે અનીતિ આચરીને એ પાંડવોના તંબુમાં જાય છે. દ્રૌપદીના 5 પુત્રને, એકચ્યુઅલી 5 પાંડવ સમજીને એ દ્રૌપદીના 5 પુત્રની હત્યા કરે છે. એના પછી એને ખબર પડે છે કે ઉત્તરાના ગર્ભમાં, અભિમન્યુ ભલે મરી ગયો છે એનો વર, પણ ઉત્તરાના ગર્ભમાં જીવ છે, પરીક્ષિતનો જીવ. એ પલી રહ્યો છે. એટલે એને નષ્ટ કરવા માટે બ્રહ્માસ્ત્ર છોડે છે. આ પ્રસંગ તમે જાણો છો. બ્રહ્માસ્ત્ર છોડે છે કે એ ગર્ભ, એટલે ગર્ભની હત્યા, એવો દ્વેષ. અને તે વખતે ઉત્તરાને ખ્યાલ આવે છે કે આવું કાર્ય, આ એના મનમાં આવા વિચારો છે અને આવું ઇઝ પ્લાનિંગ વગેરે.
તે વખતે એને કોનું સ્મરણ પ્રથમ થાય છે? શરણાગતિનો પહેલો સ છે સ્મરણ. રાઈટ સ્મરણ થવું જોઈએ દુઃખની વખતે. એની પાસે 5 સસરા હતા ઉત્તરા પાસે. એક જ્ઞાનવાન સહદેવ, રૂપવાન નકુલ, બલવાન ભીમ, શસ્ત્રવિદ શાસ્ત્રવિદ. આ બધા ધુરંધર હતા, પણ આ કોઈનું સ્મરણ એને ના કર્યું. એને શુદ્ધતાનું સ્મરણ કર્યું, કૃષ્ણ. દુઃખના સમયે તમને પ્રથમ સ્મરણ કોનું આવે છે? એના પતિ તમારી શરણાગતિ મપાશે. માથું દુખે ત્યારે પ્રથમ સ્મરણ દવાનું થાય છે કે સત્પુરુષનું થાય છે? સત્પુરુષ એટલે સત્પુરુષના વચનામૃતનું, સત્પુરુષની દશાનું, કોઈ પણ પ્રકારે સ્મરણ દુઃખના સમયે પ્રથમ કોનું થાય છે? અંતિમ નહીં, પ્રથમ. એના પરથી તમારી શરણાગતિની લેવલ મપાશે. તો એ આપણે ઉત્તરા પાસે શીખે છે. નો વન, there were so many to help her, could have helped her, but her faith drew her towards શ્રી કૃષ્ણ શરણમ મમ. અને એ શરણનું સ્મરણ કર્યું, અને તેથી એની શરણાગતિમાંથી આપણે એ શીખીએ. બીજી શરણાગતિ સુભદ્રા. Subhadra happens to be sister of Krishna, wife of and mother-in-law of Uttara, and mother of Abhimanyu. સુભદ્રાની શરણાગતિમાંથી કયો સ લેશો? સમર્પણનો. અભિમન્યુની હત્યા થાય છે એના પુત્રની, અને બહુ ખોટી રીતે થાય છે. નીતિ વિરુદ્ધ થાય છે. કેટલા બધા યુદ્ધના નિયમોનો ભંગ થાય છે. સાવ નીતિ વિરુદ્ધ એની હત્યા થાય છે. પણ તે વખત એનું ચિત્ત નીતિ પ્રધાન ન રહેતા પ્રીતિ પ્રધાન રહે છે. એ જાણે છે કે મારો ભાઈ સર્વશક્તિમાન છે, મારો ભાઈ શ્રી કૃષ્ણ સર્વશક્તિમાન છે. એ ઈચ્છતે તો અભિમન્યુને બચાવી શકતે. બિકોઝ સર્વશક્તિમાન માટે બીજું કાંઈ જ અશક્ય નથી. એ ઈચ્છતે તો અભિમન્યુને તે દિવસે ના પાડતે યુદ્ધમાં જવાનું. એ ઈચ્છતે તો ત્યાં એનો રથ પહોંચી જાત અને બચાવી શકતે. અનેક રીતે એ બચાવી શકતે, છતાં મારા ભાઈએ બચાવ્યો નહીં. તો એની રજામાં રાજી. કોઈ ફરિયાદ નહીં. એ કરી શકતો કે નહીં ફરિયાદ એના ભાઈ પાસે જઈને? જેમ ગાંધારીએ કીધું કે કૃષ્ણને કે તું આ યુદ્ધ રોકી શકતે, કે મેં ફરિયાદ કરી, અંતે એને શાપ બી આપ્યો યાદવ વંશનું. તેવી રીતે ફરિયાદ કરી શકતે સુભદ્રા કે હું તારી બેન છું, આ તારો ભાંજો છે. ચલો ભાંજાનો વિચાર કરો, બહેનનો તો વિચાર કરવો જોઈએ. હા, અને એની વાઈફ ગર્ભવતી છે. આવી સ્થિતિમાં, અને તું સર્વશક્તિમાન છે, અને તને અભિમન્યુ પણ અતિ પ્રિય છે, છતાં કેમ તે થવા દીધું? જો એને થવા દીધું તો એ જ યોગ્ય છે. નો ફરિયાદ, નો ફરિયાદને સમર્પણ કરો. તમારું સમર્પણ ખાલી કાયાને નમાવવું એટલું જ છે. પછી એની જે આજ્ઞા થાય એમાંથી તમને ચેન્જીસ જોઈએ. આપના યુગમાં આપણે સત્પુરુષ તો મળે, પણ આવી શરણાગતિ ક્યાં છે? કેમ ઘડી ઘડી આપણે કમ્પ્લેન કરીએ છીએ? કેમ ઘડી ઘડી આપણે ફરિયાદ કરીએ છીએ? ફરિયાદને તો અંતે પ્રશ્ન તો કરીએ જ છે ને. એવો વિરોધ ભાવ ન હોય, પણ એવો વિકલ્પ તો જાગે. આમ કેમ? તો પોતાના પુત્રની હત્યા થઈ જાય અને એના ગ્રેન્ડસન ઉપર બ્રહ્માસ્ત્ર છોડવાનું આવ્યું, તો આને બચાવ્યો અને ના બચાવ્યો. જો બચાવી તો શક્યા જ ને, પરીક્ષિતને બચાવ્યો, અને અભિમન્યુને ન બચાવી શકે કે ન બચાવ્યો. બંનેનો સ્વીકાર સુભદ્રાએ કર્યો. મારા ગ્રેન્ડસનને બચાવ્યો તો મારા સનને કેમ ન બચાવ્યો? એવા કોઈ વિકલ્પ ન કરે. તો આ સુભદ્રાની શરણાગતિમાંથી શીખો. સુભદ્રાની શરણાગતિના સમાં કયો સ? સમર્પણ. બીજી સાસુ દ્રૌપદીની શરણાગતિમાંથી કયો સ? તો એ સ છે સંભાવ. દ્રૌપદી learned from that ચીરહરણ પ્રસંગ of હસ્તિનાપુર, અને એને શું ભૂલ કરી, અને અંતે કૃષ્ણનું સ્મરણ કર્યું. પછી તો કૃષ્ણ ચીર બનીને આવી ગયા. એ બધું થયું,
પણ શી લર્ન કે કેટલી બધી ભૂલ મેં કરી, મેં સ્મરણ છેલ્લે કર્યું, મેં સંભાવ ન રાખ્યો, ત્યાં ક્રોધમાં ને ક્રોધમાં દુશાસનને વગેરે બધાને કેવા શબ્દ કીધા, કર્ણને દુશાસનને કે વેર લઈશ પછી જ વાળ ઓલીશ, ત્યાં સુધી વાળ ખુલ્લા રાખ. આ બધી ભૂલો એને પકડાય. શી મસ્ટ બી ઇન્ટ્રોસ્પેક્ટિંગ. તો બીજા એક પ્રસંગે એમને ખૂબ ધ્યાન રાખ્યું અને આ ભૂલને રિપીટ ના થવા. સી ભૂલ રિપીટ ના થવી એને હું શરણાગતિ કહું છું. પણ એના માટે ઇન્ટ્રોસ્પેક્શન, આલોચન બધું કર્યું હોય તો જ આપ બચી શકો. ઇન્ટ્રોસ્પેક્શન ના કર્યું હોય, આલોચન ના કર્યું હોય, ગુરુને કાઉન્સેલ ના કર્યો હોય, આ વગેરે ના કર્યું હોય તો બીજા પ્રસંગે બી તમે સેમ ભૂલ કરશો ને પછી કે છૂટતું નથી, છૂટતું તો નહીં જ છૂટે, કારણ કે તને છોડવું જ નથી. પણ દ્રૌપદીને છોડવું હતું. એટલે શી લર્ન્ટ. મહાભારતના યુદ્ધમાં અશ્વત્થામાએ એના 5 પુત્રોને વધ કર્યો, હત્યા કરી. આવા પ્રસંગે કાં તો પાછી ભૂલ કરી શકતે. આ વખતે પ્રથમ જ કૃષ્ણને પુકાર કર્યો. કૃષ્ણ કીધું હું દુઃખી છું એટલે તને યાદ કરું છું. દુઃખ હમણાં મને થયું છે, હું યાદ કરું છું. એટલા માટે નહીં કેમ મારા પુત્રને બચાવ્યા નહીં, કેમ કાંઈ પણ કરીને મારા પુત્રને પાછા સજીવન કરો, એના માટે નહીં. હું દુઃખી એટલા માટે નથી કે મારા 5 પુત્ર એક સાથે બધા મરી ગયા. મને દુઃખ એટલું જ છે કે એ લોકો ઊંઘમાં મરી ગયા. તો તારું સ્મરણ કરી પણ ન શક્યા. બધાને મરવાનું છે એક દિવસ, પણ તારું સ્મરણ કૃષ્ણ કૃષ્ણ કરતા મર્યા હોત ને તો મને આટલું દુઃખ ન થાત. પણ ઊંઘમાં 5 મરી ગયા અને તારું સ્મરણ સુદ્ધા ના કરી શક્યા. જો આખો ભાવ બદલાયો છે. એટલું જ નહીં પણ સંભાવ આવ્યો છે. ત્યારે જ એ પ્રસંગે બધાએ કીધું કે હવે તો અશ્વત્થામાને ખલાસ કરીને રહેશું. ત્યારે સ્વયં દ્રૌપદી અટકાવે છે. કરુણા અને સંભાવ. કરુણા. તમે એની હત્યા કરશો તો ગુરુપુત્રની હત્યાનું તમને પાપ લાગશે. ગમે તેમ પણ એનો બાપ તમારો ગુરુ હતો. હવે જે બન્યું તે એને તો ખોટું કર્યું, એની સામે આપણે ખોટું નથી કરવું. સંભાવનો પહેલો પ્રકાર. અને બીજું કે છે એને મારી નાખશો તો એની માને શું થશે એ હું સમજી શકું છું. સમબુદ્ધિ. સમ. મને કેવું થાય છે મારા પુત્ર મરી ગયા તો મને કેવું થાય, હું સમજી શકું છું કે આ મરી જશે તો એની માને શું થશે. આ એની શરણાગતિનો સંભાવ. સમબુદ્ધિ. મારા જેવું બીજાને દુઃખ પડે એવું હું ઈચ્છતી નથી. તું છો ને કૃષ્ણ, કૃષ્ણ તું સાથે છો ને, આ દુઃખ ભૂલાઈ જશે. પણ એના માટે મારે દુઃખ ભૂલવા માટે મારે પાપ નથી કરવું. તો દ્રૌપદીની આ શરણાગતિમાં તમને સમબુદ્ધિ મળી. કુંતીની શરણાગતિમાં કયો સ મળે છે? સાનિધ્યનો મહિમા. વિકટતામાં પણ તારી નિકટતા અમને મળી. હવે જો સંપત્તિ ને સુવિધા વચ્ચે તું ભૂલાવાનો હોય, જો આ સુવિધા મળતા તું દ્વારિકા ભાગી જવાનો હોય કે હવે તમને કોઈ દુઃખ નથી તો હવે હું અહીં રહીને શું કરું, હસ્તિનાપુરમાં રહીને શું કરું, તો હવે હું જાઉં છું મારા દ્વારિકામાં. તો અમને સંપત્તિ કરતા તારું સાનિધ્યનું મહિમા વધારે છે. આપ વિપત્તિ, બીજી વિપત્તિ આપ. દુઃખ માંગ્યું કે જો તું દુઃખ હોય ત્યાં જ રહે છે ને તો અમને તારું સાનિધ્ય આ સુખ દુઃખથી ઉપર છે. દુઃખ આપ. એટલે જેને સંપત્તિને સુવિધા કરતા પણ પ્રભુના સાનિધ્યનો મહિમા વધારે હોય. દુઃખ ખાલી સુખ જાય નહીં, દુઃખ મળવાનું હોય કે બીજું સેટ ઓફ પ્રોબ્લેમ્સ આપો. પણ જો એ પ્રોબ્લેમના કારણે તમે દ્વારિકા ન જાઓ ને હસ્તિનાપુર રહેતા હો અમારી સાથે, જ્યાં બી હોય ત્યાં અમારી સાથે, કુરુક્ષેત્રથી પાછા ફરવાનું મન ન થાય. કારણ કે હવે બધાને ફાલ પડતી હતી કે હવે કૃષ્ણ ત્યાં થોડો ટાઈમ રહેશે અને પછી કે હવે તમે વેલ સેટ છો તો હવે હું જાઉં. અને આવી રીતે જ એક વખત હું સ્વધામ જાઉં આવી વાત કરશે કે મારું આ જગતમાં કાર્ય પૂરું થઈ ગયું છે, હવે હું સ્વધામ. આ ફાલ પડતી હતી બધાને. એટલી બધી પ્રીતિ, એટલી બધી શરણાગતિ કૃષ્ણ માટે. અને આ દિવસોમાં ભલે દુઃખના ડુંગરા તૂટી પડ્યા પણ દરરોજ દર્શન મળે, દરરોજ એ સ્મિત મળે, દરરોજ એ ચરણની ચાકરી મળે. અને એ હવે જાય તો હવે હસ્તિનાપુરનું કરવું શું? શરણાગતિ ઇઝ ધીસ. શ્રી સદગુરુએ કહ્યો છે એવો સ્મરણ, સમર્પણ, સમબુદ્ધિ અને સાનિધ્ય મહિમા એવો ભક્તિ માર્ગનો મને સદાય આશ્રય.
એવું કૃપાળુદેવ પાસે માંગીએ કે તમે તો મળ્યા, પણ મને આવી શરણાગતિ મળે ને તો આ યોગ સાર્થક થાય.